નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતી. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચાર. મુખ્યમંત્રી પાસે ખંડણી માંગનારની ધરપકડ થઈ ચૂકી છે. વાવના કથાકાર બટુક મોરારીની ધરપકડ થઈ છે. બટુકે સોશિયલ મીડિયામાં સીએમને આપી હતી ધમકી. રાજસ્થાનના રેવદરથી એલસીબીએ કરી છે ધરપકડ. સીએમ પાસે 1 કરોડની ખંડણી માંગી હતી. ખંડણી વાવ પોલીસ મથકે નોંધાશે ગુનો. બનાસકાંઠા પોલીસે આરોપી બટુક મોરારી બાપુને ગુજરાત લઈ આવવા રવાના થઈ હોવાની જાણકારી મળી રહી છે. તો જે ખંડણીની વાત કરવામાં આવી હતી, સાથે ધમકી આપવામાં આવી હતી, તે વ્યક્તિ બટુક મોરારી કે જેનો વિડીયો ગઈકાલે વાયરલ થયો હતો સોશિયલ મીડિયામાં, તે વ્યક્તિની પોલીસે પકડી અને હાલમાં ગુજરાત લાવવા માટેના પ્રયાસ શરૂ કર્યા છે. ન્યૂઝ 18 સંવાદદાતા આનંદ જયસ્વાલ અમારી સાથે જોડાયા છે. તેમની પાસે વધુ માહિતી મેળવીશું. જી આનંદ. જી ચોક્કસ જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર વાવમાં ગઈકાલે રામકથાકાર મહેશ ભગત ઉર્ફે બટુક મોરારીએ સીએમને ધમકી આપી હતી. મુખ્યમંત્રીને પાસેથી 1 કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી અને જો 1 કરોડ રૂપિયા 11 દિવસમાં નહીં આપે તો તેમનું અકસ્માતમાં મોત નિપજાવી દેવાની ધમકી આપી હતી ને એ વિડીયો બનાવી તેમણે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ વિડીયો વાયરલ થતા જ બનાસકાંઠા જિલ્લા પોલીસ હરકતમાં આવી હતી. તાત્કાલિક જિલ્લા એલસીબી અને વાવ પોલીસે અલગ અલગ ટીમો બનાવી બટુક જે મોરારી હતા તેમની તપાસ હાથ ધરી હતી. પરંતુ જે મહેશ ભગત ઉર્ફે બટુક મોરારી જે ધમકી આપનાર છે તે રાજસ્થાન તરફ નાસી ગયો હોવાની માહિતી મળતા જ પોલીસે તરત રાજસ્થાન પોલીસનો પણ સંપર્ક કર્યો હતો અને આજે બપોરના સમયે તે રેવદર પાસે હોવાની માહિતી મળતા જ રાજસ્થાન પોલીસ અને બનાસકાંઠા જિલ્લા એલસીબી પોલીસે સાથે મળી આ બટુક મોરારીની ધરપકડ કરી છે ને તેને અત્યારે વાવ પોલીસ મથક લાવવાની તજવીજ હાથ ધરી છે અત્યારે. અને વાવ પોલીસ મથક લાવ્યા બાદ બટુક મોરારી સામે ગુનો નોંધી વધુ આગળ તપાસ હાથ ધરાશે. આનંદ, કેટલા લોકોની પોલીસની ટીમ ગઈ હતી? બટુકની આજે માહિતી છે તે કેવી રીતે મળી હતી તે વિશે કોઈ હાલમાં જાણકારી? જી ચોક્કસ. ગઈકાલે જયારે આ જે વિડીયો જે હતો સીએમને ધમકી આપ્યાનો જે વિડીયો સોશિયલ મીડિયા વાયરલ થયો હતો તેમાં બટુક મોરારીએ પોતાનો મોબાઈલ નંબર પણ જાહેર કર્યો હતો અને પોલીસે તેના આધારે જ મોબાઈલ લોકેશનના આધારે જ તપાસ હાથ ધરી હતી, જેમાં અલગ અલગ એલસીબીની ટીમો બનાવી હતી અને મોબાઈલ લોકેશન રાજસ્થાન તરફ નું બતાવતા જ રાજસ્થાન પોલીસ અને બનાસકાંઠા જિલ્લા એલસીબી પોલીસની જે સંયુક્ત ટીમોએ તપાસ હાથ ધરી હતી. બાદમાં આજે રેવદર પાસેની માહિતી મળતા જ પોલીસે ત્યાંથી આ બટુક મોરારીની અટકાયત કરી છે અને અત્યારે વાવ લઈને આવવા માટેની તજવીજ હાથ ધરી છે. જી આભાર આનંદ સમગ્ર માહિતી બદલ. તો હાલમાં બટુક મોરારી કે જે શખ્સ છે પકડાઈ ચૂક્યો છે. સીએમને ધમકી આપી ખંડણી માંગી હતી. પોલીસ હાલમાં વાવ લાવવા માટે તેને રવાના થઈ છે. મધ્યપ્રદેશથી સમાચાર. દુર્ગ ઉધમપુર ટ્રેનમાં લાગી છે આગ. ધોલપુર મુરેનાની વચ્ચે ટ્રેનમાં આગ લાગી છે. વૈષ્ણવ દેવીથી પરત ફરતા સમયે ટ્રેનમાં લાગી છે આગ. ટ્રેનના 4 ડબ્બામાં આગ લાગી છે. સદનસીબે મોટી જાનહાની ટળી છે. હાલમાં જાણકારી છે તે પ્રમાણે કોઈ જાનહાની નથી થઈ, કોઈ વ્યક્તિ ઇજાગ્રસ્ત નથી થયું. સમય સૂચકતા વાપરી તમામ પેસેન્જર્સ જે મુસાફરો હતા તે ઉતરી ગયા હતા, પરંતુ આગ કયા કારણોસર લાગી તે જાણકારી હજી નથી મળી. આગ પર કાબુ લેવાના પ્રયાસ શરૂ કરી દેવામાં આવ્યા હતા. સ્થાનિક લોકો પણ આસપાસથી દોડી આવ્યા હતા કે જ્યારે તેઓએ ધુમાડાના ગોટે ગોટા જોયા હતા. સ્થાનિક લોકોએ જે મુસાફરો ફસાયેલા હતા તેઓને સુરક્ષિત બહાર કાઢ્યા. આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ ટ્રેનના 4 ડબ્બા બળીને ખાખ થઈ ગયા છે. ધોલપુર મુરેનાની વચ્ચેની ટ્રેનની આ ઘટના બપોરની હાલમાં હોવાની જાણકારી મળી રહી છે. બપોરના સમયે આ ઘટના ઘટી હતી. એસી જે ડબ્બા હતા તેમાં આ ઘટના થઈ હોવાની પ્રાથમિક માહિતી છે. તપાસ કરવામાં આવશે અને તપાસ બાદ ખ્યાલ આવશે કે આગ લાગવાનું કારણ શું છે. સદનસીબે એક પણ વ્યક્તિએ પોતાનો જીવ ખોવાનો વારો નથી આવ્યો. સ્થાનિકોની મદદથી જે મુસાફરો ફસાયેલા પણ હતા તેઓને પણ સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવ્યા. સાથે જ ફાયર વિભાગની ગાડીઓને પણ ઘટના સ્થળ માટે કોલ કરી દેવામાં આવ્યો હતો. તો ફાયરની ગાડીઓ પણ તુરંત ઘટના સ્થળે પહોંચી ચૂકી હતી. આગ પર કાબુ મેળવી લેવાયા હોવાની પણ પ્રાથમિક જાણકારી હાલમાં મળી રહી છે, પરંતુ આગ કયા કારણોસર લાગી ટ્રેનમાં તે જાણકારી નથી મળી. ટ્રેનના કુલ 4 ડબ્બા આગને હવાલે થઈ ગયા હતા. 4 ડબ્બા બળીને ખાખ થઈ ગયા છે. तो न्यूज 18 संवाददाता अश्विनी मिश्रा हमारे साथ जुड़े गया है. अश्विनी जी, आपसे जानना चाहेंगे किस वजह से ये आग लगी थी और हाल में क्या परिस्थिति है ट्रेन की? देखिए, अब तक जो आग लगी थी ट्रेन में उसकी जो कारणों का पता नहीं चल पाया है. प्रथम दृष्टया बताया जा रहा है कि ये ट्रेन थी, ये ट्रेन उधमपुर से दुर्ग जा रही थी. उसकी A1 और A2 बोगी में आग लगी है जो A3 बोगी तक पहुंच गई थी. बताया ये भी जा रहा है कि जितने पैसेंजर थे सबको सकुशल बाहर निकाल लिया गया है. इसके अलावा जो सामान था वो भी बाहर निकाल लिया गया है. तो अभी तक कोई कैजुअलिटी सामने नहीं आई, नहीं कोई बड़ा हादसा सामने आया है. आग किन कारणों से लगी है बोगियों में इसकी जांच जारी है. रेल मंडल का ये कहना है कि जो भी जांच के बाद सामने आएगा वो बताया जाएगा. तो फिलहाल ट्रेन अभी अपने गंतव्य की ओर रवाना नहीं हुई है, मौके पर ही खड़ी हुई है. जो तमाम यात्री अन्य यात्री जो दुर्ग ले जा रहे थे झांसी की तरफ निकलते होते हुए
उनको सकुशल बचाया गया। तो कहीं ना कहीं हादसा बड़ा माना जाएगा, लेकिन जिस तरीके से कोई भी यात्री कैजुअलिटी नहीं हुई है तो ये बड़ी राहत वाली बात है। तो फिलहाल मौके पे जो अधिकारी हैं रेलवे के वो पहुंच गए हैं। जांच के कारणों से जो आग लगी है उसकी जो कारणों पता लगाया जा रहा है, किस वजह से आग लगी है ये आगे स्पष्ट हो पाएगा। तो सारे यात्री सुरक्षित है, इनका सामान सुरक्षित है और मौके पर जितने भी जो अधिकारी हैं वो मौके पर खड़े हुए हैं और ट्रेन अभी तक रवाना नहीं की गई है। हालांकि कुछ ट्रेनें जरूर थोड़ी बहुत विलंब से हुई है, लेकिन उसको लेकर के भी जो सतर्कता से बढ़ती जा रही है, आगे कोई हादसा ना हो इसको लेकर के फिलहाल मौके पर जो अधिकारी हैं वो खड़े हुए हैं। जी अश्विनी, ये कितने बजे की घटना थी और तकरीबन कितने मुसाफिर थे, यात्री थे जो इस पे सवार होकर जा रहे थे? देखिए, ये घटना 3:40 की थी जब ये ट्रेन नई दिल्ली से होते हुए जैसे ही मुरैना पहुंची, वैसे ही इसकी A1 और A2 की बोगी में आग लगी। A1 से आग शुरू हुई और A1 बोगी तक आग पहुंची, इसके बाद A2 बोगी में आग लगी। तो 3:40 जैसे ही ट्रेन में आग की लपटी उठी, तत्काल ड्राइवर ने सावधानी बरतते हुए हल्का से इमरजेंसी ब्रेक लगाते हुए ट्रेन को मौके पर ही रोक दिया है। इसके बाद ट्रेन जो उससे सवार थे बोगी में यात्री, सभी यात्रियों पर भरपूर समय था, वो सब कूद करके किसी तरीके से जान बचा करके बाहर निकल आए। तो फिलहाल बड़ी बात यह है, राहत वाली बात यह है कि कोई कैजुअलिटी नहीं हुई है, ये एक बड़ी राहत वाली बात है। अब आग की किस कारणों से आग लगी है ट्रेन में, अब इसका वो जो जांच इसकी जांच शुरू होगी, जांच आने के अंदर मालूम पड़ेगा। इसमें तकरीबन कितने थे? इसमें करीब 100 के आसपास तीनों कोच थे, उसमें यात्री सवार थे। जी शुक्रिया अश्विनी जी सारी जानकारी के लिए। तो હાલમાં 4:45 વાગ્યાની આ ઘટના છે અને 5 વાગ્યાનો સમય થઈ ગયો છે। ટ્રેન આગળ નથી ગઈ, પરંતુ કોઈ પણ જાનમાલને નુકસાન નથી થયું। અને સમાચારમાં હવે વાત સહાયની સમસ્યાની। तो कोरोना सहाय मामले आरोग्य मंत्रीનું નિવેદન। કોરોનાના મૃતકોના પરિવારને કોઈ મુશ્કેલી નહીં પડે, પુરાવો હશે તેવા તમામને સહાય આપીશું। એમસીસીડી સર્ટી લેવા લોકો ઉતાવળ ન કરે, કોરોના સારવાર અંગે જે પણ પુરાવા હશે તેને માન્ય રખાશે। સર્ટિફિકેટની ફોર્મ છે, ફોર્મની અંદર પોતાની પાસે જ્યારે પણ કોવિડની સારવાર લેતા હોય એટલે સ્વાભાવિક સીટી સ્કેન કરાવ્યો હોય તો સીટી સ્કેન પણ હોય, એને કોઈ ચિકિત્સા કરાવતા હોય, એમને કોઈ ટ્રીટમેન્ટ કરાવી હોય તો પણ એની ફાઇલમાં હોય। અત્યારે દાખલો નહીં, અત્યારે તો કેવળ ફોર્મ લઈને એને ભરવાનું છે। શાના દાખલાની વાત આપ કરો છો? દાખલો નહીં, એની પાસે જે પણ કોઈ પુરાવો હોય, નાનો મોટો જે હોય એ લઈ અને ભરવાનો વિષય છે। નવા વેરિયન્ટને લઈને બોલ્યા છે આરોગ્ય મંત્રી। કેન્દ્રની તમામ ગાઈડલાઈનનું પાલન કરાશે, તમામ પ્રકારની સતર્કતા રાખવામાં આવશે। પણ પ્રકારનો જુદો વાયરસ મ્યુટ થાય, મ્યુટન્ટ થાય, નવો કોઈ પણ ડેન્જર અથવા તો ખતરનાક લાગતો વાયરસ જે પણ દેશમાંથી આવતો હોય એટલે સ્વાભાવિક ભારત સરકારના કાન પણ સરવા થાય અને સ્વાભાવિક છે એ બાબતોની વખતો વખત એસઓપીઝ અને એની ગાઈડલાઇન્સ અને ભારતમાં કેવી રીતે ન પેસે એના માટેની ચિંતા કરતા જ હોય છે। જે તે પરિપત્ર અથવા તો જે ચિંતા કરવાની હોય ભારત સરકાર કરતી હોય અને ભારત સરકાર જે ગાઈડલાઇન્સ અથવા તો જે પણ કોઈ પ્રકારની સૂચનાઓ ગૃહ વિભાગ દ્વારા મળે એનો ગુજરાત સરકાર બિલકુલ અમલ કરી રહી છે। આ તરફ અમદાવાદમાં કોરોના વાયરસનો કહેર ઓછો થઈ ગયો છે, પરંતુ આ કહેર બાદ હવે લોકોને સરકારી સહાય સતાવી રહી છે। અમદાવાદમાં કોરોના વાયરસમાં મૃત્યુ પામેલા લોકો માટે સુપ્રીમ કોર્ટના આદેશ કેન્દ્ર સરકાર સહાયથી જાહેરાત કરી છે। આ 50,000ની સહાય માટે લોકો 100 વખત ધક્કા ખાતા હોવાનું સ્વીકારી રહ્યા છે। અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં આવેલા જન્મ મરણ નોંધણી કેન્દ્રના આ દરરોજના દ્રશ્યો છે। દરરોજ લોકો અહીં આવે છે અને લાઇનમાં ઊભા રહીને જ્યારે નંબર આવે ત્યારે ડોક્યુમેન્ટ આપીને નીકળી જાય છે, પરંતુ લાઇનમાં ઊભા રહીને ડોક્યુમેન્ટ આપવા સુધીની જે જંજાળ છે એ લોકોને અંદરથી કોરી ખાય છે। નથી કઈ જગ્યાએ ક્યાં જવાનું મેડમ, કોઈ ખબર હોય તો ખબર હોય। અત્યારે ક્યાંની હું ધક્કા ખાઉં છું, પેલા કે અહીંયા જાઓ, નહીં બારી ઉપર જાઓ, 3 નંબરની બારી ઉપર જાઓ, હવે ખબર પડી કે હવે અહીંયા મળે છે। તો લોકોનો આરોપ છે કે સર્ટિફિકેટ માટે લોકોને ધરમ ધક્કા ખાવા પડે છે। લોકોનો આરોપ છે કે મિસમેનેજમેન્ટના કારણે મુશ્કેલી વધી રહી છે। સરકારી સહાય જોઈએ છે પણ સરકારી ધક્કા હેરાન કરે છે। મારા ફાધર કોવિડ में एक्सपर्ट થઈ ગયા હતા, પણ કોવિડનું સર્ટિફિકેટ તો છે, પણ ત્યાંથી ઓફિસવાળા એવું કહે છે કે આ માન્ય રાખશે, પણ હવે એ લોકો એવું કહે છે મામલતદાર લોકો કે આ માન્ય નહીં રાખો, 4 નંબરનું ફોર્મ જોઈશે।
તો અમદાવાદમાં કોરોનામાં મૃતકોના પરિવારજનોને સહાય મેળવવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. એમસીસીડી સર્ટિફિકેટ લેવા માટે લોકો ધક્કા ખાઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલના એએમસી સેન્ટરમાં મૃતકોના પરિવારજનોની લાંબી લાઈનો લાગી છે. સેન્ટર પર અવ્યવસ્થા હોવાને કારણે લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ વ્યવસ્થાને કારણે લોકોએ સરકાર સામે રોષ ઠાલવ્યો હતો. કોરોનામાં મૃત્યુ થયા બાદ હવે સરકારને કોર્ટ દ્વારા એક ઠપકો આપવામાં આવ્યો હતો અને સહાય માટેની જ્યારે આપવા માટે કહ્યું છે ત્યારે સરકાર દ્વારા હવે પ્રોસેસ કરવામાં આવી રહી છે. પરંતુ ઘણી વખત એવું બન્યું હતું કે કોરોનામાં જેનું મૃત્યુ થયું છે તેના સર્ટિફિકેટ ઉપર કોરોનાથી મૃત્યુ થયેલું છે તેવું લખેલું ન હતું અને અત્યારે હવે આપ જોઈ શકો છો કે લોકો પોતાના સ્વજનને ગુમાવ્યા બાદ પણ હવે સહાય લેવા માટે કેટલી મહેનત કરી રહ્યા છે. વહેલી સવારથી આવી કતારોમાં ઊભી રહ્યા છે. આપણી સાથે છે જે લોકો અહીં જન્મ મરણનો દાખલો સાથે જ જેમાં જે સર્ટિફિકેટ હતું એ સર્ટિફિકેટમાં પણ લખાવવાનું હતું કે કોરોનાથી મૃત્યુ થયું છે. હવે 1200 બેડમાં જે લોકોના મૃત્યુ થયા છે તેના માટેની આ પ્રોસેસ ચાલી રહી છે. આપનું નામ કહેશો? મારું નામ અરવિંદ જોશી છે. મારો ભાણેજ છે 17-4 એપ્રિલે 1200 બેડની સિવિલ હોસ્પિટલ અસારવામાં એક્સપાયર થઈ ગયો. આ એનું સર્ટિફિકેટ છે. હવે કોરોનામાં પોઝિટિવ હતો, સુપ્રાટેકમાં કોરોના પોઝિટિવ બતાવે છે. પોઝિટિવ રિપોર્ટ હોવા છતાં જ્યારે ડેથ સર્ટિફિકેટ આપવામાં આવ્યું ત્યારે કોરોના નથી એવું લખવામાં આવ્યું છે. અને ત્યાર પછી હવે સરકારશ્રીએ જે ગાઈડલાઈન પ્રમાણે સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે જેમ વળતર આપવાની જાહેરાત કરી એના માટે કોરોનાનું કારણ લખેલું હોવું જોઈએ. હવે એ કોરોનાના રીઝન દર્શાવતું કારણ લેવા માટે અત્યારે અમે અહીંયા સવારથી આવેલા છીએ પણ અહીંયા કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. આ સિવિલમાંથી દાખલો આપ્યો છે. અમારા મિસિસ 1200 બેડની વોર્ડમાં દાખલ કરેલા હતા. આ અંદર કોરોનાનું કારણ લખ્યું નથી અને વેન્ટિલેટર ઉપર હતા તો એ છતાં આજે ફોર્મ એમસીડીનું ફોર્મ ભરીને આપ્યું. આજે અઠવાડિયું થયું તોય હજી એનું આપતા મરણનો દાખલો આપતા નથી અને સર્ટિફિકેટમાં કોરોનાનું કોઈ કારણ દર્શાવ્યું નથી અને ધક્કા ખવડાવે છે. આ ફોર્મ આપ્યા બાદ પણ લોકો અત્યારે હેરાન થઈ રહ્યા છે કે કોઈ જવાબ નથી આવતો. આગળની શું પ્રોસેસ થશે, આ ફોર્મ સાથે કયા પ્રકારના ડોક્યુમેન્ટ્સ જોડવામાં આવશે, કોઈ જ છે તે જવાબ આપવામાં નથી આવતો. સાથે જ પૂછપરછ છે કેન્દ્ર છે તે પણ નથી રાખવામાં આવ્યું કે જેના કારણે અભણ કોઈ લોકો આવે છે તો એને સહાય થઈ શકે, મદદ મળી શકે. પરંતુ અહીં વ્યવસ્થાના અભાવે લોકો સ્વજન ગુમાવ્યા બાદ પણ અત્યારે હેરાન થઈ રહ્યા છે સહાય લેવા માટે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે બીબુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. તો કોરોનામાં મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોને સહાય આપવા અંગે અમદાવાદના કલેક્ટર સંદીપ સાંગલેએ કહ્યું કે અમદાવાદના સરકારી ચોપડે શહેરી વિસ્તારમાં 3318 અને ગ્રામ્ય વિસ્તારમાં 93 મોત થયા છે. આ દરેક પરિવારજનોને સહાય આપવામાં આવી રહી છે. ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થતાં જ 10 દિવસના સમયગાળામાં પરિવારજનોને સહાય ચૂકવી દેવામાં આવશે અને અમદાવાદમાં 300થી વધારે લોકોને અત્યાર સુધી સહાય આપી દેવામાં આવી છે. જે સરકારી ચોપડે નોંધાયેલા એએમસી વિસ્તારના 3318 અને ગ્રામ્ય વિસ્તારના 93 જેટલા જે સરકારી ચોપડે નોંધાયેલા કોવિડ ડેથ્સ છે એમના વારસદારોને સહાય આપવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. તમામ મામલતદાર કચેરીઓમાંથી એમને ટેલિફોનિક સંપર્ક પણ કરવામાં આવ્યો છે અને એમનું એડ્રેસ મેળવીને રૂબરૂ એમના સાથે કોન્ટેક્ટ કરીને જે એના માટે ડોક્યુમેન્ટ્સ જોઈએ એ મેળવવાની પ્રક્રિયા અને મંજૂર કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. આપણે સહાય વિતરણ એમને ડાયરેક્ટલી કરવા જઈ રહ્યા છે. આ સરકારમાંથી ગઈકાલે જે જીઆર આવ્યો છે એમાં 10 દિવસમાં આ બધું ચૂકવણી કરવાની સૂચના આવેલી છે. તો રાજ્ય સરકારે કોરોનામાં મૃત્યુ પામનાર વારસદારને 50,000ની સહાયની જાહેરાત કરી હતી. સહાય માટે લોકો કલેક્ટર કચેરી તેમજ મનપા કચેરી ખાતે ફોર્મ જમા કરાવવા લાઇનોમાં જોવા મળી રહ્યા હતા. જિલ્લા કલેક્ટરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે પ્રાથમિક તબક્કે રાજકોટ શહેર જિલ્લામાં રાજ્ય સરકારની સૂચના મુજબ 738 અને સહાયપાત્ર ફાઇનલ કરાયા છે. આજે 144ને સીધા બેંકમાં નાણાં ચૂકવી દેવાયા છે. કાલ સુધીમાં વધુ 150ને સહાય ચૂકવી દેવાશે. જેમ જેમ ફાઇનલ થતું જશે તેમ તેમ અરજીઓ ક્લિયર કરી સહાય ચૂકવી દેવાશે. રાજકોટ જિલ્લામાં 11 તાલુકામાં પણ ફોર્મ રિસીવ થઈ રહ્યા છે અને અહીંયા ડિઝાસ્ટર બ્રાન્ચમાં પણ આપણે ફોર્મ્સ રિસીવ થઈ રહ્યા છે. ગઈકાલ સુધી આપણે 721 ફોર્મ આપણને મળ્યા છે ગઈકાલે અને આજ સવારનો ડેટા 1000+ છે. પણ આની અંદર ઘણી સ્ક્રુટિનીઝ પણ કરવાનું રહેશે કે જેન્યુઇન કયા છે. આ બધું ચાલી રહ્યા છે. એટલે કદાચ આપણે પહેલા જિલ્લા છે જેમાં આજ સવારે 144 લોકોનું એકાઉન્ટમાં પૈસા પણ જમા પણ આપણે કરાવી દીધા છે અને આવનારા
સમયમાં પણ આપણે સ્ક્રુટિની કરીને એમનું ચૂકવણીની કામગીરી અત્યારે હાલ ચાલી રહ્યા છે. તો સુરતમાં કોરોના રસીનો બીજો ડોઝ લેનારને પ્રોત્સાહન આપવા નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. રસીનો બીજો ડોઝ લેનારને સુરતના 75 જેટલા સેન્ટર ઉપર 1 કિલો તેલ આપીને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાએ વેક્સિન અભિયાનને વધુ તેજ કરવા માટે અને લોકોને પ્રોત્સાહિત કરવા માટે અવનવી યોજનાઓ મુદ્દા હોય છે. ત્યારે આજે સુરતના 75 જેટલા લોકોને વેક્સિન પહોંચે તે માટે આ તેલના આપવામાં આવ્યા છે પાઉચ 1 કિલોના. પ્રોત્સાહિત કરવા માટે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. લોકો વેક્સિન લેવા પહોંચે તેમને પ્રોત્સાહિત કરવા માટે સુરત મહાનગરપાલિકાએ 1 લીટર તેલ આપવાની યોજના કરી છે. ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે પ્રમાણમાં વ્યક્તિ લેવાની બાકી છે તે માટે પણ આ ફાયદો થશે. कॉरपोरेशन की फर्स्ट डोज की वैक्सीनेशन है वो 150% ऐसा हो गया है और सेकंड डोज का सर्टिफिकेशन 80 to 85% जैसा है. तो 15% जो लोग बाकी है सेकंड डोज के लिए उन लोगों का उत्साह बढ़ाने के लिए युवा जो अनस्टॉपेबल एनजीओ है उनके साथ सूरत कॉरपोरेशन के साथ मिलकर जो अपने 78 हेल्थ सेंटर है वहाँ पे ये प्रोसेस स्टार्ट किया हुआ है. और सुबह से बात करें तो सुबह से मॉर्निंग से लेके अभी तक की बात करें तो अच्छा रिस्पांस सभी 78 सेंटर पर पब्लिक का रहा हुआ है. વિરામબાદ આપનું સ્વાગત છે. બોટાદમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં નિરસ્તા જોવા મળી રહી છે. જિલ્લામાં 1170 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, પરંતુ તેમાંથી 410 ખેડૂતોને મગફળી વેચવા બોલાવવામાં આવ્યા છે. પરંતુ તેમાંથી પણ માત્ર 82 ખેડૂતો જ અત્યાર સુધી માર્કેટ યાર્ડે પહોંચ્યા છે, જેમાંથી 8 ખેડૂતોની મગફળી રિજેક્ટ કરવામાં આવી છે. જિલ્લામાં બહાર બજારમાં વધારે ભાવ મળતા હોવાથી ખેડૂતો મગફળી વેચવા ન આવતા હોવાનું ખેતીવાડી અધિકારીએ નિવેદન આપ્યું હતું. અહીંયા આવી એટલે અધિકારીઓ પહેલાં એક અમારી સિંગમાંથી નમૂના લે છે. નમૂના લઈને અહીંયા ઓફિસની અંદર લાવે છે. ઓફિસની અંદર વજન કરી અને એનો ઉતારો કાઢે છે અને ઉતારો કાઢીને પછી ઉતારો આપણો પૂરો આવે એટલે એ તરત પાસ થઈ જાય. ડેઈલી બંને કેન્દ્ર ઉપરથી મેસેજ મોકલાવીએ છીએ. આજ દિન સુધી 410 ખેડૂતોને આપણે મેસેજ મોકલા છે. તે પૈકી 82 ખેડૂતો ખરીદી માટે આવેલા હતા, જેમાંથી 74 પાસ થયા છે અને 8 છે ધારાધોરણ મુજબ ન હોય જેથી રિજેક્ટ થયેલા છે. રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવેલ છે. ત્યારે બોટાદ જિલ્લાની જો વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લામાં કુલ 1170 ખેડૂતો દ્વારા ટેકાના ભાવે મગફળીના રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ત્યારે ગત 10 નવેમ્બરથી બોટાદ જિલ્લાના બોટાદ અને ગઢડા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. પરંતુ કંઈક ને કંઈક ખેડૂતોમાં નિરસતા જોવા મળી હોય તેવું લાગી રહ્યું છે. 10 નવેમ્બરથી ગઈકાલ સુધીમાં બોટાદ જિલ્લામાં કુલ 410 ખેડૂતોને SMS મારફતે વહીવટીતંત્ર દ્વારા બોલાવવામાં આવ્યા છે, પણ તેમાંથી માત્ર 74 ખેડૂતો જ અહીં આવ્યા છે અને બાકીના ખેડૂતો નથી આવ્યા. તો બીજી બાજુ જો વાત કરવામાં આવે તો 8 જેટલા ખેડૂતોની મગફળી રિજેક્ટ થઈ છે. એટલે સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની જાહેરાત તો કરી દેવામાં આવી, પરંતુ બોટાદ જિલ્લામાં કંઈક ને કંઈક હજી સુધી ખેડૂતોમાં નિરસતા જોવા મળી રહ્યું તેવું લાગી રહ્યું છે. પ્રકાશ સોલંકી, ન્યૂઝ 18 ગુજરાતી, બોટાદ. તો મહેસાણાના એપીએમસીમાં ડાંગરની મબલક આવક થઈ રહી છે. એક સપ્તાહમાં 50,000થી વધુ બોરી ડાંગરની આવક થઈ છે. હાલ ખેડૂતોને ડાંગરના 280થી 400 સુધી ભાવ મળી રહ્યા છે. ખેડૂતોને શ્રીરામ જાતની ડાંગરના 390થી લઈ 550 સુધીના ભાવ મળ્યા છે. ડાંગરની ભરપૂર આવકને પગલે એપીએમસી બહાર ટ્રેક્ટરોની લાંબી લાઈન લાગી છે. કડી એપીએમસીમાં સારી વ્યવસ્થા અને પૈસા પણ જલ્દી મળતા હોવાથી ખેડૂતો કડી માર્કેટયાર્ડની પ્રથમ પસંદગી કરી રહ્યા છે. અમારા કડી માર્કેટયાર્ડના સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સારી પેમેન્ટની સગવડોના કારણે અગાઉના વર્ષો કરતાં ડાંગરની આવકો લગભગ છેલ્લા અઠવાડિયામાં 50,000 બોરીની આવક થઈ છે અને ભાવનો પણ ખૂબ સારા ખેડૂતોને મળે છે. લગભગ 300થી 550 રૂપિયા જેવા ભાવ માર્કેટયાર્ડમાં અમારા પડે છે. શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને જગતના તાત એવા ખેડૂતોએ રવિ પાકની વાવણી કરી છે. કચ્છ જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ 48,770 હેક્ટરમાં રવિ પાકનું વાવેતર ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે. કચ્છ જિલ્લામાં મુખ્યત્વે ઘઉં, ઘાસચારો, રાઈ, જીરું, ધાણા, વરિયાળી, શાકભાજી, જુવાર જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. કચ્છ જિલ્લામાં ચાલુ વર્ષે વરસાદ 100%થી પણ વધારે થયો છે. ત્યારે કચ્છના ખેડૂતોએ શિયાળાની ઋતુમાં રવિ પાકનું ઉત્પાદન સારા પ્રમાણમાં થશે તેવી આશાથી જુદા જુદા રવિ પાકોનું વાવેતર કરવાનું શરૂ કરી દીધું છે. જેમાં જિલ્લા મદદનીશ ખેતીવાડી અધિકારીના જણાવ્યા મુજબ અત્યાર સુધીમાં જિલ્લામાં કુલ 48,770 હેક્ટરમાં રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. પાકોની આપણે વાવેતરની વાત કરીએ તો
છેલ્લા 15 દિવસથી આ શિયાળુ વાવેતર છે એ ફૂલ ફ્લેગમાં ચાલુ થયું છે. મુખ્યત્વે કચ્છ જિલ્લાના પાકોની વાત કરીએ તો ઘઉં પાક, રાયડો પાક, ઘાસચારા પાકો અને જીરું, આ 3 થી 4 પાકોનું મુખ્ય વાવેતર કચ્છ જિલ્લામાં થતું હોય છે. સુરતના સચિન વિસ્તારની શ્રી રામનગર સોસાયટીમાં અજાણ્યા યુવકને ચોર સમજી સ્થાનિકોએ ઢોર માર માર્યો હતો. સચિન પોલીસે 7 લોકો સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. મહારાષ્ટ્રના અલનેરના જેતપીરનો યુવક રોજગારીની શોધમાં સુરત આવ્યો હતો. રાત્રિ દરમિયાન ચોર સમજી સ્થાનિકોએ તેને થાંભલા સાથે બાંધી મોતને ઘાટ ઉતારી દીધો. પોલીસે સ્થળ પર પહોંચી કાર્યવાહી કરી હતી. 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. હજુ કેટલાક આરોપીઓના નામ ખુલે તેવી પણ આશંકા છે. સુરતમાં મહિલા પર અત્યાચારના મામલા સામે આવી રહ્યા છે. ઉધનાના મગદલ્લા રોડ પર રહેતી મહિલાએ તેના સાસુ સસરા પર માર મારવાનો આરોપ લગાવ્યો છે. મહિલાએ કહ્યું કે 1 અઠવાડિયાથી સાસુ સસરાનો ત્રાસ સહન કરું છું. છેલ્લા 3 દિવસથી મારી રહ્યા છે. 100 નંબર પર મદદ માટે ફોન કરું તો મારું આવી બન્યું. હવે મારી સહન નથી થતું. 2.5 વર્ષથી કોર્ટમાં ઘરેલું હિંસાનો કેસ ચાલી રહ્યો છે. એવું લાગે છે મારો જીવ જશે પછી જ કોર્ટ કેસનો નિકાલ લાવશે. अन्य समाचार पर नजर करिए. कोरोनाથી રક્ષણ મેળવવા કોરોના જ રસી જ એકમાત્ર અસરકારક રસ્તો છે. આ વાત જેટલી જલ્દી આપણે, તમે અને સમાજના તમામ લોકો સમજીએ તેટલું સારું છે, કેમ કે કોરોના મહામારીના ભોગ બનનાર 1-2 નહીં પણ હજારો લાખો લોકો છે. માટે જ રસી જ માત્ર અમને અને તમને આ વૈશ્વિક મહામારીથી બચાવી શકે છે. देश में इस वक्त दुनिया का सबसे बड़ा वैक्सीनेशन अभियान चल रहा है. आप इस वक्त देश के किसी भी कोने में जाएंगे, स्वास्थ्य विभाग की टीम आपको हमें पूरे समाज को बचाने के इस अनोखे अभियान में शिद्दत से जुटे दिखाई देंगे. झारखंड के देवघर में भी वैक्सीनेशन अभियान जोर शोर से चल रहा है. भगवान शिव की नगरी कहे जाने वाले देवघर के डीसी ने स्वास्थ्य विभाग को 30 नवंबर तक जिले के 100% लोगों को कोविड-19 वैक्सीन का पहला डोज दिलाने का टारगेट दिया है. और राहत की बात यह है कि इस टारगेट को पूरा करने में स्वास्थ्य विभाग भी पूरे मन से लगा है. तो जल्दी से जल्दी जो है सारे लोग वैक्सीन को ले लें, ताकि नया वेव जो आने का भय बना रहता है, कोई नया वायरस का विरुलेंट स्ट्रेन, आक्रामक स्ट्रेन पैदा होने की जो भय बनी रहती है, वो समाप्त हो जाएगी. जिला प्रशासन और स्वास्थ्य विभाग की मेहनत का असर अब देवघर में भी दिखने लगा है. देवघर के सत्संग नगर क्षेत्र के सत्संग कॉलेज में आयोजित किए गए वैक्सीनेशन कैंप में वो लोग भी आते दिखे जो शारीरिक मजबूरी और उम्र की चुनौतियों की वजह से अभी तक टीका नहीं ले पाए थे. हालांकि देवघर में अब भी टीके की दूसरी डोज लेने वाले पात्रों की संख्या कम है, लेकिन जिस तरह से देवघर जिला प्रशासन और स्वास्थ्य विभाग की टीम ने हाथ मिलाया है, उम्मीद की जा रही है कि देवघर जल्द ही कोविड-19 वैक्सीन की पहली डोज में 100% वैक्सीनेशन का लक्ष्य हासिल कर लेगा. बहुत अच्छा लगा कि हमारे घर के पास ही आके टीका मिला है. बहुत अच्छा लग रहा है हमको. तो सबको लेना चाहिए और ले आके. जाहिर तौर पर दिव्यांगों के लिए घर के करीब वैक्सीनेशन कैंप लगना राहत की बात रहती है, जिसका फायदा अशोक पंडित जैसे लाभार्थी को मिला. लेकिन ध्यान देने की जरूरत उन लोगों को है जो सच को जानते हुए भी खोखले बहाने बनाकर संजीवनी जैसी वैक्सीन लेने से बच रहे हैं और खुद को और अपनों की जिंदगी खतरे में डाल रहे हैं. ब्यूरो रिपोर्ट, न्यूज़ 18 नेटवर्क.